આ તમારો BOM હું હમણાં મેલ કરવાનો છું. એમાં આ છે ને તમારે અહીંયા ઇન્ડેક્સ છે, તે ઇન્ડેક્સમાં તમે આને ક્લિક કરશો એટલે તમારું ઓલું જે તેલ બનાવવાનું છે એ આવી જશે. આ તો એન્ટી ફોમિંગનું છે, હમણાં જરૂર નથી. અને આ પ્રોબ્લેમ ઇન નમકીન પ્રોસેસ એ તમારે એને ક્લિક કરશો એટલે તમે આ પ્રોબ્લેમમાં બધામાં આવી જશો, જેમાં તમને આ બધી જે પ્રોબ્લેમ્સ બતાડી છે એ બધી પ્રોબ્લેમ્સનું તમને વાંચવા મળશે. એટલે એ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. પછી ફરીથી આપણે અહીંયા ઇન્ડેક્સમાં ક્લિક કરીએ તો ઇન્ડેક્સમાં આવી ગયા. અહીંયાથી આપણે આ ઓઇલ પેરામીટર, તો ઓઇલ પેરામીટરમાં તમને આ આખું બતાડવામાં આવશે, જેમાં ઓઇલનો આ પેરામીટર છે. પછી અહીંયા આપણે છે કે ભાઈ જો વધારે ઓઇલને ગરમ કરી નાખ્યું તમારા માણસોએ તો શું વાંધો આવશે. અને બીજું એમાં છે કે ભાઈ વોટ હેપન ઇફ ઓઇલ હીટેડ મોર. પછી છે હાઉ મચ ઓઇલ ટુ બી યુઝડ ટુ ફ્રાય ધ પ્રોડક્ટ. ફ્રી ફેટી એસિડ FFA વધી જાય તો પણ ઓઇલમાં ગંધ આવે છે. અને વિચ મીડિયમ ઇઝ ગુડ. આ બધું જે છે એ તમારા માટે બહુ કામનું છે.